જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં ઇન્સ્ટાગ્રામ પર મિત્રતા કેળવી યુવતીને પ્રેમ જાળમાં ફસાવી યુવતીના ફોટો મંગાવ્યા બાદ વાયરલ કરવાની ધમકી આપી ₹50,000થી વધુ પડાવી લેવાની ઘટના પ્રકાશમાં આવી છે। યુવતીએ યુવક અને તેના મિત્ર સામે ફરિયાદ કરતા જહાંગીરપુરા પોલીસે ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી છે। ઘટના અંગે જહાંગીરપુરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ જહાંગીરપુરાની એક યુવતી સાથે આરોપી ધ્રુવ પ્રકાશભાઈ સુરતી રહેવાસી A7 ફ્લેટ નંબર 101 પહેલા માળે जानकी રેસિડેન્સી ઉગત કેનાલ રોડ જહાંગીરપુરા સુરતે ઇન્સ્ટાગ્રામ એપ મિત્રતા કેળવી હતી। મિત્રતા બાદ યુવતીને પ્રેમ જાળમાં ફસાવી યુવતીના ફોટો ઇન્સ્ટાગ્રામ પર મંગાવી લીધા હતા। યુવતીના ફોટો મેળવ્યા બાદ ફોટો વાયરલ કરવાની ધમકી આપી યુવતી પાસેથી 5,000 યુવતીના પરિવારની જાણ બહાર પડાવી લીધા હતા। યુવતીને આરોપીની વાસ્તવિકતા ખબર પડ્યા બાદ યુવતીએ આરોપીને ઇન્સ્ટાગ્રામ પર બ્લોક કરી દીધો હતો। ત્યારબાદ આરોપીએ વધુ પૈસા પડાવવા માટે તેના મિત્ર કાર્તિક પરેશભાઈ સુરતી રહેવાસી ફ્લેટ નંબર 404 ચોથા માળે जानकी રેસિડેન્સી ઉગત કેનાલ રોડ જહાંગીરપુરા સુરત મારફતે યુવતીનો સંપર્ક કરી ફરીથી યુવતીના ફોટો વાયરલ કરવાની અને जानથી મારી નાખવાની ધમકી આપી યુવતી પાસેથી 2,000, 3,000, 5,000 કરીને 4 વખત પૈસા પડાવી લીધા હતા। જે બાદ યુવતીએ તેના મિત્રને પણ બ્લોક કરી દેતા આરોપીએ યુવતીના કાકાની દીકરી મારફતે સંપર્ક કરી વધુ નાણાં પડાવવાનું ચાલુ રાખ્યું હતું। આરોપીના ત્રાસથી કંટાળી યુવતીએ આખરે પરિવારને જાણ કરી જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી। પોલીસે આરોપી યુવકની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે।